માથે જતી વાર આવી અને ગાયું માતાજીને જતી દુશ્મનો વાળી જતા તેથી હાથમાં તીખી તલવાર લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરો માથું પડી ગયા પછી ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત બહતી ખાળ અને દેતા તેજો મૃદાન મેપત ઈ ઢૂંઢે ઢૂંઢ જ્યારે લડવા મળ્યા અને ત્યારે કેવી રીતે હું આવ્યો તો ઢોલ કવિ જેથી ગુંબિયા વાગ્યા અવની પેલા હાબતા થયા તા